નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 20 માર્ચ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ। આવતીકાલે પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડ્યો। રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં ભારે પલટો જોવા મળી રહ્યો છે। ક્યાંક વરસાદ તો ક્યાંક ભારે પવન સાથે વાવાઝોડાની અસર જોવા મળી છે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો, તો ક્યાંક ભારે પવન ફૂંકાયો હતો। ગઈકાલે રાજ્યના 72 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભુજમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે। આ અંગે હવામાન વિભાગ દ્વારા વધુ એક માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। હવામાન વિભાગે આગાહી કરીને જણાવ્યું છે કે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં હજુ 2 દિવસ વરસાદી માહોલ રહેશે। રાજ્યમાં ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે। રાજ્યભરમાં માવઠાના માર સાથે વધુ એક આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં આગામી 2 દિવસ સામાન્ય વરસાદ વરસી શકે છે। સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદી માહોલ રહેશે। કચ્છ, ભાવનગર, અમરેલી, બનાસકાંઠામાં સામાન્ય વરસાદ વરસી શકે છે, તો સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, નર્મદામાં પણ વરસાદી છાંટા પડી શકે છે। દાહોદ, તાપી, ડાંગમાં પણ વરસાદી માવઠું થઈ શકે છે। આવતીકાલે 24 કલાકમાં 72 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ભુજમાં નોંધાયો છે। ભુજમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે સરસ્વતીમાં 41 મિલી, માંડલામાં 40 મિલી, હિંમતનગરમાં 37 મિલી, ધનસુરામાં 28 મિલી, ડીસામાં 21 મિલી, સિદ્ધપુરમાં 21 મિલી, દાંતામાં 20 મિલી, બેસરાજીમાં 18 મિલી, માંડવીમાં 18 મિલી, ઈડરમાં 17 મિલી, પાટણમાં 16 મિલી, વડગામમાં 13 મિલી, વડનગરમાં 10 મિલી, માંગરોળમાં 10 મિલી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે। રાજ્યમાં આવેલા કમોસમી વરસાદને કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે। વિગતો મુજબ રાજ્યના 72 તાલુકામાં કમોસમી વરસાદ થયા બાદ હવે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે। વાત જાણે એમ છે કે કેરી, ઘઉં અને ચીકુના તૈયાર પાકને નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે। ચોટીલાના ધરમપુર ગામમાં કરા સાથે ધોધમાર વરસાદ। સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા। ચોટીલા તાલુકાના ધરમપુરા ગામ સહિતના ગામોમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે। ચોટીલાના ધરમપુર ગામમાં કરા સાથે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો છે। સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે। ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાનની જવાની ભીતિ સેવાઈ છે। બનાસકાંઠા, ડીસા, અંબાજી અને દાંતીવાડા સહિતના વિસ્તારોમાં કરા સાથે માવઠું। ગુજરાતના બનાસકાંઠામાં પણ વાતાવરણમાં પલટો આવ્યા બાદ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો। સાંજે 6 વાગ્યાની આસપાસ અચાનક ભારે પવન સાથે વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ પડ્યો હતો અને જોતજોતામાં પવનની ગતિ 37 કિલોમીટરે પહોંચતા ભારે પવનને વાવાઝોડામાં ફેરવાયો હતો। ધૂળિયા વાતાવરણમાં આંખ ખોલવી પણ મુશ્કેલભર્યું બન્યું હતું। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।